ટંકારા તાલુકાના હળમતિયા ગામે આવેલ તળાવમાં બે માસૂમ પિતરાઈ ભાઈઓના ડૂબી જવાથી કરુણ મોત નીપજ્યા હતા. તળાવના કાંઠે જ રહેતા ભાંઝા પરિવારના બંને બાળકોના રમતા રમતા તળાવમાં પાણીમાં ડૂબી જવાથી મોત થતા ભારે કરુણાતિકા સર્જાઈ હતી. મળતી માહિતી અનુસાર ટંકારા તાલુકાના હળમતિયા ગામે આવેલ રામદેવપીરના મંદિર નજીક રહેતા વિચરતી વિમુક્ત જાતિના સુંડલા બનાવતા વાંઝા પરિવારના બે બાળકો સુરેશ પ્રતાપ વાંઝા અને રવિ તુતાભાઈ વાંઝાના આજે ગામમાં આવેલ તળાવમાં ડૂબી જવાથી કરુણ મોત નીપજ્યા હતા. બાદમાં બંને બાળકોના મૃતદેહને પીએમ અર્થે ટંકારાની સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા અને ટંકારા પોલીસે આ બનાવ અંગે તપાસ હાથ ધરી છે. બનાવની જાણવા મળતી પ્રાથમિક વિગતો પ્રમાણે હતભાગી બંને બાળકો કાકા અને મોટા બાપુના સંતાનો હતા અને તળાવના કાંઠે જ તેમના પરિવારજનો ઝૂંપડા બાંધીને રહે છે. આજે બંને બાળકો તેમના ઝૂંપડા પાસે રમતા હતા અને રમતા રમતા બંને બાળકો અચાનક તળાવના કાંઠે પહોંચી ઘરે નતા સાહેબ, અમે હાજર માં છોકરા રમતા રમતા વહી ગયા નાવા, તમને કઈ ખબર ન રહી ને અમે ગામમાં પાણી ભરવા ગયું બેડો લઈને, મહેમાન ઘરે હતા. આજે બપોરના 12 વાગે અમે લજાઈ ખાતે બંદોબસ્તમાં હતા. એ દરમિયાન PSO MS ધ્રાંગા સાહેબનો મને ફોન આવેલો કે હળમતિયા ગામથી બે લાશો, બાળકોની લાશો જે PM માટે સરકારી હોસ્પિટલ ટંકારા ખાતે આવેલી છે, એમાં ટંકારા સિવિલ હોસ્પિટલ ખાતે આવતા મને જાણવા મળેલું કે આ બે બાળકો, એમાં એક છે રવિભાઈ તુતાભાઈ ગરિયા જાતે વાંઝા, ઉંમર વર્ષ 6, અને સુરેશભાઈ પ્રતાપભાઈ વાંઝા, ઉંમર વર્ષ 6, બે સગા કાકા બાપાના બે ભાઈઓ છે. બે સવારના વહેલી સવારે ઊઠી અને રમતા હતા. રમતા રમતા એના જે પાણી, એના જે પોતાના એના જે ઝૂંપડાઓ છે, ઝૂંપડાની બાજુમાં જ હળમતિયા ગામનું રામાપીરના મંદિર પાસે તળાવ આવેલું છે. આ તળાવમાં પોતે છપછપિયા કરતા હશે, એવામાં રમતા રમતા પોતે ઊંડા પાણીમાં વયા ગયેલા. એમના ઘરમાં કોઈ હાજર નહોતા. એમના મધર પાણી ભરવા ગયા હતા બંનેના, અને જે પાણી રમતા રમતા પાણીમાં ડૂબી ગયેલા ત્યારે એમની જે રવિના મોટા બેન છે સેજલબેન, એમને ખબર પડે કે મારા બે ભાઈઓ આમાં પાણીની અંદર ગર્ક થઈ ગયા છે. એટલે પોતે પાણીની અંદર જે ડૂબીને બહાર તરતા હતા એને જોઈ ચીસાચીસ કરતા એમના ફાધરને કીધું. એટલે